હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. તો આજે આપણે બનાવવાના છીએ માવાના પેંડા. આજે આપણે માવાના પેંડા બનાવવાના છીએ. તો એના માટે 500 ગ્રામ માવાને આ રીતે ખમણીની મદદથી આપણે ઝીણો ખમણી લઈશું. માવાને ખમણીને એકદમ ઝીણો કરી લઈશું, જેથી માવો ચાસણીમાં એકદમ ફટાફટ મિક્સ થઈ જાય. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણો માવો હવે ખમણાઈને રેડી થઈ ગયો છે. તો આપણે એની ચાસણીની તૈયારી કરી લઈએ. તો આપણે અહીંયા 500 ગ્રામ માવાની સામે 200 ગ્રામ ખાંડ લીધી છે. તો આપણે તેની ચાસણી તૈયાર કરી લઈએ. તો ચાસણી માટે આ એક જાડા તળિયાવાળું વાસણ લીધું છે. તેમાં આપણે આપણી ખાંડ એડ કરી દઈશું અને ખાંડ ડૂબે એટલું આપણે એમાં પાણી એડ કરીશું. પાણી આપણે વધારે લેવાનું નથી, ખાંડ ડૂબે તેટલું જ પાણી લઈશું. અને હવે આપણે એને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી સતત હલાવતા રહીશું. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમે 500 ગ્રામ માવાની સામે 250 ગ્રામ ખાંડ પણ લઈ શકો છો. ચાસણીને આપણે આવી રીતે સતત હલાવતા રહીશું, જેથી આપણી ખાંડ બધી ઓગળી જાય. પેંડા બનાવવા માટે ચાસણી બનાવવી એ જ એક ખૂબી છે. તો આપણે ચાસણી બનાવવામાં ધ્યાન રાખીશું. આપણે જોઈએ છીએ કે આપણી ચાસણી હવે ધીમે ધીમે ઘટ થવા માંડી છે. પેંડાની ચાસણી આપણે 2 તારની ચાસણી લેવાની હોય છે, એટલે એને આપણે થોડી ઘટ થવા દઈશું. જોઈ શકીએ છીએ કે આપણી ચાસણી હવે રેડી થઈ ગઈ છે. તો આપણે એને ચેક કરી લઈએ. તો આ રીતે એક ડીશમાં આવી રીતે ટીપું પાડીએ અને ટીપું ત્યાંથી હલે નહીં તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ સમજવાની. તો આ રીતે પણ ચાસણીને આપણે ચેક કરી શકીએ છીએ. અને જો તમને હાથેથી ફાવતું હોય તો અંગૂઠા અને આંગળીની મદદથી આપણે 2 તારની ચાસણી બનાવી શકીએ છીએ. તો આપણી ચાસણી હવે તૈયાર છે. તો એમાં આપણે આપણો માવો એડ કરી દઈએ. જો તમને એલચી ફ્લેવર ભાવતી હોય તો આપણે અહીંયા 3 થી 4 નંગ એલચીના દાણાને ક્રશ કરીને આપણે અહીંયા એડ કરી શકીએ છીએ. તે ઓપ્શનલ છે. જો ફ્લેવરમાં ભાવતી હોય તો આપણે એડ કરી શકીએ, ના ભાવતી હોય તો આપણે અહીંયા એડ કરતા નથી. હવે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને ફટાફટ ચાસણીમાં માવાને આપણે મિક્સ કરી દઈશું. અને આ રીતે આપણે માવાને એક જ ડાયરેક્શનમાં હલાવતા રહીશું. આપણે જોઈએ છીએ કે માવો હવે બરાબર મિક્સ થઈ ગયો છે અને એકદમ લીસો થઈ ગયો છે. તો આ રીતે માવાને 2 મિનિટ સુધી સતત હલાવતા રહીશું, જેથી માવો બરાબર શેકાઈ જાય. આપણે જોઈ શકીએ છીએ કે માવો બરાબર શેકાઈ ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેનને નીચે ઉતારી લઈશું. હવે તેને આપણે ઠંડો થવા માટે મૂકી દઈશું. આ માવાને તાવેથાની મદદથી તવલામાં આ રીતે આપણે એને સ્પ્રેડ કરી દઈશું. અને ઠંડો કરવા માટે આપણે એને સતત હલાવતા નહીં રહીએ. જો હલાવીશું તો તે ચીકણો થઈ જશે અને આપણા માવા અને આ પેંડા ચીકણા બનશે. તો આપણે આ રીતે એને ઠંડુ થવા માટે મૂકી દઈશું. આપણે જોઈએ છીએ કે હવે આપણો માવો એકદમ સરસ રૂમ ટેમ્પરેચર પર આવી ગયો છે અને ઠંડો થઈ ગયો છે. તો આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે તેમાંથી થોડો માવો લઈ આ રીતે એને રાઉન્ડ 2 હાથની મદદથી રાઉન્ડ શેપ આપી દઈશું ને એક પછી એક દરેક પેંડા વાળતા જઈશું અને ડીશમાં મૂકતા જઈશું. તો હવે આપણે આ બધા પેંડા વાળીને તૈયાર કરી લીધા છે. તો તેને આપણે શેપ આપી દઈશું. તો શેપ આપવા માટે મેં અહીંયા આ લાડવા બનાવવાનું જે બીબું આવે છે તે લીધું છે. તો તમે જે પણ અવેલેબલ હોય તે લઈ શકો છો. હવે આપણે તેને આ રીતે પેંડા પર પ્રેસ કરીશું અને શેપ આપી દઈશું. આપણે જોઈ શકીએ છીએ કે સરસ પેંડાનો શેપ આવી ગયો છે. તો આ રીતે બધા પેંડાને આપણે તૈયાર કરી લઈશું. તો આ પેંડા ઘરે બનાવવા એકદમ સહેલા છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણા બધા જ પેંડા હવે બનીને તૈયાર થઈ ગયા છે. આપણે જોઈએ છીએ કે મીઠાઈવાળાની દુકાન કરતાં પણ સરસ પેંડા બનીને તૈયાર થયા છે. તો તૈયાર છે આપણા માવાના પેંડા. તો તમને કેવા લાગ્યા માવાના પેંડા? એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.